नमस्कार, आप जो रहा छो मीडिया रिपोर्ट, आपनी साथे हूं छु झरणा। समाचारों की शुरुआत करिए राज्यना शिक्षण विभाग अंगेना सौथी मोटा समाचार थी। तो शिक्षण मंत्री भूपेन्द्रसिंह चुडासमाए आप्यु छे निवेदन, आवता दिवसों में बीजा वर्गो पण ऑफलाइन शुरू करवामां आवी शके। बीजा वर्गो शुरू करवा कोर कमिटी की एक बैठक मळशे, बैठक में वधु वर्गो क्यारे शुरू करवा तेनो निर्णय लेवाशे। उल्लेखनीय छे के आजथी धोरण 9 थी 11 ना वर्गो की शुरुआत थई चुकी छे, जो के ते फरजियात नथी। शिक्षण मंत्री आंगे निवेदन आपता जणाव्युं के शालाओं ने अन्य वर्गो शुरू करवा छता पण शालाओं फरजियात ऑनलाइन क्लासेस तो चालू राखवा ज पड़शे। राज्य में धोरण 9 थी 11 ना वर्गों ऑफलाइन शिक्षण शुरू थई गयुं छे, त्यारे आटला समय थी बंद शालाओं आज फरी खुलता वालीओ ने खास तो विद्यार्थियों में अने रोत्साह जोवा मळ्यो। कोरोना की गाइडलाइन्स पालन की साथ शालाओं फरी गूंजी उठी है। केस ओछा थया छे परंतु कोरोना नाबूद नथी थयो, तेथी जागृति भागरूपे शालाओं में मास्क वितरण पण करायु। त्रीजी लहेरनी शक्यताओं वच्चे आखरे अमदावाद सहित राज्यभर में धोरण 9 थी 11 नो ऑफलाइन शिक्षण पण शालाओं में शुरू थई चूक्यु छे। आप जोई शको छो कि अमदावादना राणीप विस्तार में आवेली गीता स्कूल छे कि ज्यां आप विद्यार्थीओ जे छे धोरण 9 थी 11 ना वर्गो जे छे ते शुरू करी देवामां आव्या छे। अने विद्यार्थीओए खास करीने नियमोनुं पालन करवुं पड़शे। जे विद्यार्थीओ ऑफलाइन शिक्षण मेळवामां आवता होय तो तेओए वालीओनुं संमतिपत्रक जे छे ते लावुं फरजियात रहेशे। साथे साथे जे छे एक क्लासमां 24-25 विद्यार्थीओ जे छे के तेओने ओड इवन जे रीतना झिकझेक पोजिशनथी जे छे तेओने बेसाडवामां आवशे। अने साथे साथे विद्यार्थीओनुं जे छे भीड़ भेगी ना थाय तेने लईने पण केटलाक नियमोनुं पालन करवुं जरूरी बनी रहेशे। शाळाना प्रिंसिपल प्रवीणभाई साहेब आपणी साथे छे। साहेब, शुं कहेशो आजथी 9-થી 11ના વર્ગો પણ જે શરૂ થયા છે? હા, આજથી ધોરણ 9-થી 11ના વર્ગો સરકારની ગાઈડલાઈન પ્રમાણે અમે ચાલુ કરી દીધા છે। આજે ધોરણ 9-થી 11ના વિદ્યાર્થીઓને અમે મેસેજ મૂક્યો, આજે બધા વિદ્યાર્થીઓ ખૂબ જ આનંદ ઉત્સાહથી સ્કૂલે આવ્યા આવ્યા પહેલાં એ પહેલાં જ અમે ગેટની અંદર થર્મલ ગનથી એમનું ટેમ્પરેચર માપ્યું, માસ્કનું વિતરણ કર્યું અને સરસ્વતીને સારી પ્રાર્થના કરી। તો આ તરફ સુરતમાં પણ ધોરણ 9-થી 11ના ઓફલાઈન વર્ગો શરૂ કરાયા છે। કોરોના ગાઈડલાઈનના પાલનની સાથે શાળાઓ આજે ગુંજી ઉઠી, તો 50% ક્ષમતા સાથે વિદ્યાર્થીઓની 80% હાજરી જોવા મળી। વિદ્યાર્થીઓની અને શિક્ષક લાંબા સમય બાદ ભેગા થતા ખુશીનો માહોલ અહીં જોવા મળ્યો હતો। કોરોનાની મહામારીમાં 19 મહિના બાદ પ્રથમ ધોરણ 12 અને હવે 9-થી 11ના ક્લાસો શરૂ થયા છે। દ્રશ્ય સીધા જોઈ શકો છો। કોરોનાની ગાઈડલાઈન સાથે તમામ વિદ્યાર્થીઓ માસ્ક સાથે અને સોશિયલ ડિસ્ટન્સ સાથે ક્લાસમાં બેઠેલા છે। જો કે પ્રથમ દિવસ છે, કયા પ્રકારની તૈયારીથી શિક્ષક સાથે વાત કરીશું, વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું। દીપિકાબેન, પહેલો દિવસ 9-થી 11ના વિદ્યાર્થીઓ કેવી રીતે સ્વાગત કરવામાં આવ્યું, કેવી તકેદારી રાખવામાં આવી? જી નમસ્કાર, મુખ્ય બાબત તો એ હતી કે અત્યારે એ લોકોને એસઓપીની ગાઈડલાઈનનું પાલન થાય એ તરફ અમારું કોન્સન્ટ્રેશન હતું, એટલે એ લોકોને વર્ગખંડમાં લાવતા પહેલાં મુખ્ય દરવાજેથી ખૂબ સરસ રીતે અંતર દ્વારા શિક્ષકો અંદર લાવ્યા, હેન્ડ સેનિટાઈઝિંગ, થર્મલ ટેમ્પરેચર ચેકિંગ કરવામાં આવ્યું અને ત્યાર પછી તેઓને વર્ગમાં ઝિગઝેગ પ્રકારે યોગ્ય અંતરે એ રીતે બેસાડવામાં આવ્યા। હું અત્યંત ખુશ છું કે મારા બાળકો મારી પાસે પાછા આવ્યા છે। આ 1.5 વર્ષ બાળકો વગર ખરેખર શાળા ખૂબ સુમસામ રહી હતી અને અત્યારે હવે ખરેખર આનંદની અનુભૂતિ થાય છે કે એટલીસ્ટ હવે ખરા અર્થમાં શિક્ષણ શરૂ થયું છે। વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું, શું કેવું છે 1.5 વર્ષ પછી સ્કૂલે પહોંચ્યા? આપનું નામ શું કહેશો 1.5 વર્ષ પછી સ્કૂલે આવ્યા? મારું નામ ફલક ઠાકર છે અને અમને ખૂબ ખુશી થઈ છે સ્કૂલે આ 1.5 વર્ષ પછી આવીને। ઓનલાઈન શિક્ષણમાં અમને ખૂબ તકલીફો પડી છે પણ હવે ઓફલાઈન આવવાથી અમને ખૂબ ખુશી થઈ છે, અમે ટીચર્સો સાથે ઇન્ટરેક્ટ કરી શકીએ છીએ અને અમે ખૂબ જ એ ખુશ છે કે અમે અહીંયા આવીને ખૂબ સેનિટાઈઝ થઈને અને પ્રોપર એસઓપીના પાલનથી અમે ખૂબ અહીંયા બેઠા છે। બિલકુલ, બાળકો ખુશ જોવા મળે છે કારણ કે 1.5 વર્ષ પછી સ્કૂલે પહોંચ્યા છે। અન્ય એક વિદ્યાર્થી છે, આપનું નામ શું કહેશો 1.5 વર્ષ પછી સ્કૂલે આવ્યા જૂના મિત્રો મળ્યા? મારું નામ ઋષિ મેવાવાલા, આપણે 1.5 વર્ષ પછી સ્કૂલે આવ્યા છીએ। ઓનલાઈન શિક્ષણ તો ચલો ઠીક છે પણ જે સ્કૂલે આવીને ટીચર્સને મળવાનું, તેમની સાથે વાતો કરવાનું, એ સ્કૂલનું જે એટમોસ્ફિયર છે તે કંઈ અલગ જ
આનંદ છે એનો. મિત્રો મળ્યા, કેવો આનંદ? ખૂબ સારો આનંદ થયો. મિત્રોને દોઢ વર્ષ પછી મળ્યા. વિદ્યાર્થીઓ લાંબા સમયથી ઘરે હતા, ખાસ કરીને ઓનલાઈન શિક્ષણમાં સૌથી વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, પણ સ્કૂલે પહોંચતા શિક્ષકો અને જૂના મિત્રોને મળતા વિદ્યાર્થીઓ ખુશ જોવા મળ્યા હતા. કારણ કે છેલ્લા દોઢ વર્ષથી ઘરે રહીને બાળકોનો એક સ્વભાવ ચીડચીડિયા સાથે, જે રીતે ઓનલાઈન શિક્ષણ હતું તેને લઈને સૌથી વધુ મુશ્કેલીઓનો સામનો કરતા વિદ્યાર્થીઓ પ્રથમ દિવસે જ સ્કૂલમાં મજા કરતા જોવા મળ્યા. કિર્તેશ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, સુરત. જીઆઈડીસીની દબાણ કાર્યવાહી સામે અમદાવાદના વટવા જીઆઈડીસીના લારી ગલ્લાવાળાઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. વટવા જીઆઈડીસીએ 800થી વધુ લારી ગલ્લાવાળાને દબાણ હટાવવા મૌખિક નોટિસ આપી હતી, જે અંતર્ગત કાર્યવાહી કરવા જીઆઈડીસી સજ્જ થયું છે. 20-25 વર્ષથી કરત ધંધા રોજગારને હટાવવા કામગીરી હાથ ધરાતા ધંધેદારીઓમાં ભારે રોષની લાગણી છે. અત્યારે હું અમદાવાદમાં વટવા જીઆઈડીસી વિસ્તારમાં છું અને મારી પાછળ આપ જે લોકો જો રહ્યા છો, આ તમામ લોકો એ જ લોકો છે કે જેઓ વટવા જીઆઈડીસીની અંદર લારી ગલ્લા ચલાવે છે, કેટલી ચલાવે છે, અને તમામ જે લોકો મજૂરો હોય તેમને ખાસ કરીને ભોજન પૂરું પાડે છે. આ તમામ લોકોનો આજે વિરોધ છે અને તેઓ વટવા જીઆઈડીસીની ઓફિસ ખાતે છે. મારી પાછળ આપ જોઈ શકો છો કે અહીં જે પ્રકારે જેસીબી છે, તે જેસીબી અહીં લગાવવામાં આવે છે. તમામ જેસીબી આજે કાર્યવાહી કરશે વટવા જીઆઈડીસી ફેઝની અંદર. ચારેય ફેઝની અંદર જેટલી પણ દુકાનો હશે, જેટલા પણ રોડ રસ્તા કે જે ઔદ્યોગિક એકમોમાં ગેરકાયદેસર તેમણે બાંધકામ કર્યું છે, તમામને હટાવવામાં આવશે. આ તમામ લોકોનો વિરોધ છે કે છેલ્લા 20-25 વર્ષથી તેઓ આ પ્રકારે જો કામ કરતા હોય તો અચાનક શા માટે આ નિર્ણય લેવામાં આવ્યો. લોકો છે મારી સાથે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો બેન, કેવી રીતે તમને નિર્ણય કહેવામાં આવ્યો, નોટિસ કેવી રીતે આવી છે અને શા માટે આટલો વિરોધ? નોટિસ આપવામાં મુખિતમાં આવી છે, સાથે જોડે સાહેબ આવ્યા હતા અને દરેક હોટલે આઈને કહી ગયા હતા કે તમે અઠવાડિયાની અંદર ખાલી કરી દેજો. હવે અઠવાડિયાની અંદર અમારે ક્યાં જવું? બરાબર, આવી મોંઘવારી ચાલુ રહી છે, એમાં બી અમે 5 રૂપિયામાં ચા આપીએ છીએ. આ બે વર્ષ તો લોકડાઉનના હિસાબે અમારે કોઈ કામ ધંધો બી નહીં, તકલીફ એટલી છે કે હવે અમે ક્યાં જવું? હવે ધીરે ધીરે અમારા ધંધા સ્ટાર્ટ થયા તો હવે આ લોકો આવવા માંડ્યા. શું કહેશો બેન, કેટલા સમયથી શું ધંધો કરો છો? હું 20 વર્ષથી અહીંયા ચાની હોટલ અને જમવાની હોટલ ચલાવી રહી છું અને હું 10 રૂપિયામાં 4 પવાલી ચા અને 40 રૂપિયામાં ભરપેટ જમવાનું આપી રહી છું મજૂરોને ધ્યાનમાં લઈને. અને આવી સિચ્યુએશનમાં અમે જઈશું તો મજૂરો શું જમશે? અમે મજૂરોની દેખરેખ રાખી અને અમે એનો ભાવ પ્રમાણે 40 રૂપિયામાં આ મોંઘવારીમાં ભરપેટ જમવાનું આપી રહ્યા છીએ. અમારું ઘરનું પોષણ કરીએ છીએ અમે બધા મળીને, અમારે ઘરનું બી તો ચાલુ જોઈએ ને. અમારે બી અમારે ઘરનું અમે શું કરીશું અમે લોકો આટલા બધા? શું માંગ છે તમારી, કેવી રીતે શું થવું જોઈએ? કારણ કે જમીન ગેરકાયદેસર છે, ઘણા સમયથી આપ ધંધો કરતા હતા, હવે શું માંગ છે આપની? મારી માંગ મેં આપને એવી જણાવી કે અમને 10x10 જગ્યા આપે અને અમે એ જે ભાડું નક્કી અને એ લોકો જે ભાડું નક્કી કરે અમે ભાડું આપવા તૈયાર છીએ. અને અમે અમને એમના જે નિયમ પ્રમાણે જ અમે ચાલીશું, એમના નિયમ વિરુદ્ધ અમે નહીં જઈએ. લોકોની માંગ છે કે તેમને કાયદેસરની જગ્યા આપવામાં આવે, તેમની પાસે જો ભાડું લેવાનું છે તો ભાડું લઈ દે, પરંતુ જે પ્રકારે તેમની રોજગારી છે તેમની ઉપર ખાસ કરીને કોઈ પણ પ્રકારની રકટ ના આવે તેની માટે તેઓ આ પ્રકારે નિર્ણય લેવા માટે જીઆઈડીસીને રિક્વેસ્ટ કરી રહ્યા છે. બીજી તરફ તંત્ર તૈયાર છે જેસીબી સાથે કે આજે વટવા જીઆઈડીસીની અંદર જે પ્રકારે તમામ લોકોને નોટિસ આપવામાં આવે છે, મૌખિક નોટિસ આપવામાં આવી છે, તેને તે તમામ દુકાનો છે લારી ગલા છે તેને તોડી પાડવામાં આવે. દીપિકા કુમાર, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. અમદાવાદમાં અતિ ઝડપથી વિકાસ પામી રહેલા વસ્ત્રાલ વિસ્તારની દુર્દશાના દ્રશ્યો સામે આવ્યા. મેટ્રો સિટીના બણગાં ફૂંકતું મ્યુનિસિપલ કોર્પોરેશન વસ્ત્રાલના પૂર્વ ભાગમાં એક પાણીની ટાંકીનું નિર્માણ કરી રહ્યું છે. તે લગભગ પૂર્ણતાને આરે છે. તેની પાઇપલાઇનનું નેટવર્ક પાથરવાનું કામ છેલ્લા 7 માસથી ચાલી રહ્યું હોવાથી આ મુખ્ય સર્કલ પર ખાડા ખોદી નાખ્યા છે. આ ખાડા ખોદતા ગટર લાઇન પણ તૂટી ગઈ હતી. તેનું ગંદુ પાણી વસ્ત્રાલ વિસ્તારના તળાવમાં ગયું હતું, જેના કારણે આસપાસના રહીશોને દુર્ગંધનો સામનો કરવો પડતો હતો. હાલ કામ પાઇપલાઇનનું પૂર્ણ કરી ખાડા પૂરવામાં આવ્યા છે, પરંતુ ત્યાં વ્યવસ્થિત કામ ન થયું હોવાથી વરસાદમાં અહીં કફોડી પરિસ્થિતિ થઈ છે. તો અમદાવાદમાં બીઆરટીએસના મુસાફરોને નજીકના ગંતવ્ય સ્થળે પહોંચાડવા માટે ઈ રિક્ષા સેવા શરૂ કરાઈ છે. મ્યુનિસિપલ કોર્પોરેશનને જનમાર્ગે પીપીપી ધોરણે સવારે ઈ નામે આ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેમાં સૌ પ્રથમ શિવરંજની બીઆરટીએસ બસ સ્ટેશનથી પ્રહલાદનગર એસટી હાઈવે સુધીના રૂટને આવરી લેવાયો છે. ઈ રિક્ષાના કોઈપણ રૂટનું ભાડું 10 રૂપિયા ફિક્સ છે. બીઆરટીએસ સિવાયના મુસાફરો પણ ઈ રિક્ષામાં મુસાફરી કરી શકશે. બીઆરટીએસમાં મુસાફરો વધે તેમજ તેઓ પોતાના ગંતવ્ય સ્થળ સુધી વ્યાજબી કિંમતે ઝડપથી પહોંચી શકે તે માટે પ્રોજેક્ટ શરૂ કરાયો છે.
ए रिक्षा नो ड्राइवर मुसाफर ने जाते ज 10 रुपया की टिकट आपशे। ड्राइवर टिकट नहीं आपी होवानु मालूम पड़शे तो जेते पेसेंजर ने ट्रिप फ्री रहेशे। आ सेवानो लोकोनो सारो प्रतिसाद पण मळी रह्यो छे। प्रयोग सफल रहेशे तो आगामी समय में अन्य रूट पर आ सेवा शुरू कराशे। शिवरननी पर BRTS थी प्रवास करता जे भी मुसाफरो छे ए लोकोने एमना कन्विनियंस माटे अमे लोको आ सेवा शुरू करवामां आवी छे। जेनो रेट अमे 10 रुपया फ्लेट राखवामां आवेलो छे। ए लोको शिवरननी थी उतरीने प्रहलादनगर हाईवे पर के गमे त्यां आगळ जॉब करता होय के कोई वृद्धा होय के विकलांग होय के पछी ए लेडीज होय ए लोकोना माटे आ स्पेशली सेफ्टी माटे भी एक पर्पज छे अमारो। अने जे लोकोने अगवड़ पड़ी रही छे के पब्लिक ट्रांसपोर्ट अमे यूज करी शकता नथी, BRTS અમે રહીએ છીએ પ્રહલાદનગર આનંદનગર તો અમારે યુઝ નથી થઈ શકતું એમ, તો એના માટે અમે સ્પેશિયલી આ પ્રોજેક્ટ લાવ્યા છીએ અને આ લાસ્ટ માઇલની કનેક્ટિવિટી આપતો પ્રોજેક્ટ છે। અમદાવાદ મહાનગરપાલિકા અને જનમાર્ગ તરફથી એક નવી પહેલ શરૂ કરાઈ છે, વધુમાં વધુ લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરે તે અંતર્ગત આપ જોઈ શકો છો કે સવારી ઈ શરૂ કરાઈ છે, તે ઇલેક્ટ્રોનિક વાહન છે, તેની અંદર લોકો સરળતાથી શિવરનની ચાર રસ્તાથી પ્રહલાદનગર જે SC હાઈવે છે ત્યાં સુધી જઈ શકશે અને માત્ર 10 રૂપિયાએ નોમિનલ ચાર્જ છે તે અહીં રાખવામાં આવ્યો છે, કારણ કે લોકોને શિવરંજનીથી પ્રહલાદનગર જવું હોય ત્યારે તેની પાસે બીજી અન્ય કોઈ કનેક્ટિવિટી નથી, તે પૂર્ણતા કરવા માટે આ કનેક્ટિવિટી છે તે ઊભી કરાઈ છે। મહાનગરપાલિકા ભવિષ્યમાં હજુ પણ અહીં આવી જે ઈ વ્હીકલો શરૂ કરશે જેને કારણે જે પોલ્યુશનનો પણ સૌથી મોટો જે પ્રશ્ન છે તે હળ થશે, તો સાથે જ જે બીજી મહત્વપૂર્ણ વાત એ છે કે આ સવારી ઈના માધ્યમથી વધુમાં વધુ લોકો જે પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરે તે પ્રકારનો પ્રયાસ અહીં મહાનગરપાલિકા કરવા જઈ રહી છે। પરંતુ ચોક્કસ એ મનાય કે મહાનગરપાલિકાના આ અભિગમથી લોકોને સરળતાથી પબ્લિક ટ્રાન્સપોર્ટનો છે તે ઉપયોગ કરી શકશે અને સાથે જ વધુમાં વધુ જે પોલ્યુશન મુક્ત જે અમદાવાદ શહેર બનાવવાનો અભિગમ છે તે પણ અહીં ચોક્કસપણે સાર્થક થશે। કેમેરામેન પંકજ મકવાણા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, અમદાવાદ। વલસાડના વાપીમાં યોજાયેલા વિશ્વ હિન્દુ પરિષદના હિન્દુ ધર્મ જાગૃતિ સંમેલનમાં કપરાડા અને ધરમપુર તાલુકાના 21 આદિવાસી પરિવારો ખ્રિસ્તી ધર્મ છોડી હિન્દુ ધર્મમાં પરત ફર્યા હતા। 21 પરિવારોને 105 સભ્યોની વિધિ વિધાન અને યજ્ઞના આયોજન સાથે જ હિન્દુ ધર્મમાં વાપસી કરાવાઈ હતી। કાર્યક્રમમાં દક્ષિણ ગુજરાતના વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ સંગઠનો તેમજ બજરંગ દળ સહિતના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ તેમજ પારડીના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા। વલસાડના કપરાડા અને ધરમપુર સહિતના અંતરિયાળ આદિવાસી વિસ્તારોમાં ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા મોટા પાયે ધર્માંતરણ કરાવાતું હોવાના અનેક બનાવ સામે આવી ચૂક્યા છે। હિન્દુ સંગઠનોએ આ બાબતે મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી છે। હિન્દુ ધર્મમાં પરત ફરનાર લોકોનું માનીએ તો લોભ અને લાલચ આપીને આદિવાસી પરિવારોનું ધર્માંતરણ કરાવવામાં આવે છે। કપરાડા અને ધરમપુરના લગભગ તમામ ગામોમાં ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા પાક્કા ચર્ચ બનાવી દેવામાં આવ્યા છે। હવે તો વલસાડના દરિયા કિનારે આવેલા ઉમરગામ સુધી ધર્માંતરણની પ્રવૃત્તિ પ્રસરી ચૂકી હોવાના દાખલા છે, જેની સામે હિન્દુ સંગઠનોમાં રોષ વ્યાપ્યો છે। VHPના સંમેલનમાં દેશ અને વલસાડ જિલ્લામાં ધર્માંતરણ, લવ જેહાદ અને ગૌ હત્યાના વધી રહેલા કિસ્સાઓની પણ ચર્ચા કરવામાં આવી। વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આગામી સમયમાં આ મુદ્દા ઉપર જોરશોરથી કાર્યક્રમો યોજાવાની પણ જાહેરાત કરાઈ હતી। એને સમજાવવામાં આવ્યું, એમની કુલદેવીની સંદર્ભમાં વાતચીત કરવામાં આવી, એ હિન્દુ જ હતા, કોઈ કારણોસર એમને ધર્માંતરિત કર્યા હતા, એ મૂળ ધર્મ આવ્યા એ સમજી ગયા તે ભગવાન શ્રીમદ ભાગવદ્ ગીતાની સાક્ષીએ અને યજ્ઞની પવિત્ર હાજરીમાં ઘર વાપસી થઈ છે। સરકારે લવ જેહાદ અને બીજા ધર્માંતરના જે કાયદા કર્યા છે અને એ કાયદાના હિસાબે લોકોને આપણે કેવી રીતે સમજ આપી શકીએ એની વિસ્તૃત ચર્ચા કરવામાં, અને હવે અમને ધર્મનું કંઈ ખબર નથી હતું કે કયો અસલી ધર્મ અને કયો ખરાબ ધર્મ, આપણે બીજાને લાલચમાં ગયેલા હતા બરાબર, તેના કરીને અમે ફસતાવા થઈ ગયેલા। આજે અમને ભગવત ગીતા ભગવત ને ફોટા આપ્યા છે અને સાલથી પણ સમાન સરકાર કર્યું છે, ખૂબ ખૂબ ધન્યવાદ। આપણને કહે છે કે આ ભગવાન તો ખરાબ છે પથ્થર તો, ને આપણે સારો ભગવાન છે ખ્રિજનમાં એમ કહે છે। કેટલા લોકો તમારી જેમ બીજા ખ્રિસ્તી બની ગયેલા? બધા ગામમાં બની ગયેલા, અને અમારા મમ્મી પપ્પા પણ અજાણ્યા હતા, એ લોકોને ખ્રિસ્તીનો શું અર્થ અને એ લોકો કંઈ જાણતા ન હતા ને અમે પણ ન જાણતા હતા, પણ હવે અમને ખબર પડી કે હિન્દુ એ કયો ધર્મ છે અને સંસ્કૃત છે એ અમને હવે ખબર પડી। કોરોનાને કારણે જ્યાં એક તરફ સુરત કાપડ ઉદ્યોગના ટ્રેડિંગ, પ્રોસેસિંગ, વિવિંગ સહિતના સેક્ટરની સ્થિતિ કફોડી થઈ છે, ત્યાં એકમાત્ર સર્ક્યુલર નીટિંગ સેક્ટરમાં તૈયાર થતા કાપડની દેશ અને દુનિયામાં મોટી ડિમાન્ડ નીકળી છે।
ચીનથી દર મહિને થતી 800 ટન કાપડની આયાત સંપૂર્ણપણે અટકી છે। હવે દેશના સ્પોર્ટ્સ સેક્ટરના ખેલાડીઓ પણ સુરતમાં તૈયાર થતા કાપડનો ઉપયોગ કરતા થયા છે। એક વર્ષ પૂર્વે જ્યાં શહેરના સર્ક્યુલર નીટિંગ સેક્ટર સાથે સંકળાયેલા એકમોની સંખ્યા 55 હતી તે આજે 115ને પાર થઈ ગઈ છે। વર્ષ 2000થી સર્ક્યુલર નીટિંગથી કાપડ ઉત્પાદન શરૂ થયું હતું। વર્ષ 2017થી ગતિ મળવાની શરૂઆત થઈ। સર્ક્યુલર નીટિંગ એટલે કે કાપડનો નીટિંગ પદ્ધતિથી તૈયાર કરવામાં આવે છે। કોરોના પૂર્વે આ સેક્ટરમાં ભારતનો સૌથી મોટો હરીફ ચાઇના હતો। સ્થિતિ એવી હતી કે દર મહિને 800 ટન જેટલું કાપડ ચાઇનાથી આયાત કરવાની નોબત આવતી હતી। એક જ વર્ષમાં સુરતનું આ સેક્ટર આત્મનિર્ભર બની ગયું છે। સર્ક્યુલર નીટિંગ સેક્ટરમાં તૈયાર થતા અન્ડરગાર્મેન્ટ્સ, સ્પોર્ટ્સવેર, બેગ, શૂઝ, ટ્રેનની સેટ સહિતના સેક્ટરમાં વપરાતું કાપડ હવે સુરતમાં ઘર આંગણે તૈયાર થઈ રહ્યું છે। ऑल ओवर द वर्ल्ड में चाइना ही बनाती थी। सूरत में क्या, इंडिया में कहीं नहीं बनता था पॉलिस्टर के अंदर। वो सूरत ने उस अपॉर्चुनिटी को ग्रेप किया और हमारा सर्कुलर नीटिंग एसोसिएशन सूरत में जो है उन्होंने काफ़ी प्रमोट किया। मैं इसे प्रेसिडेंट होने के नाते इसको हम लोगों ने काफ़ी प्रमोट किया। पहले हमारे पास लास्ट ईयर था 65 ओनली मेंबर थे, आज 115 यूनिट ऑलरेडी सूरत में हो चुका है और काफ़ी दुकानें हैं। तो हम लोगों ने इस अपॉर्चुनिटी को ग्रेप करके आगे काम करना चालू किया। સોમનાથ મંદિર પર આજથી યજમાન પોતે પોતાના હાથથી ધ્વજારોહણ કરી શકે તેવી સિસ્ટમનો પ્રારંભ કરાયો છે। આ સાથે સોમનાથ ટ્રસ્ટે આ પદ્ધતિથી પ્રથમ ધ્વજારોહણ કર્યું। આ પ્રસંગે ખોડલધામના નરેશ પટેલ હાજર રહી ધ્વજારોહણ કર્યું હતું। આ નવી પદ્ધતિમાં ગરેડા અને દોરડાની મદદથી હવે સોમનાથ મંદિર પર યજમાન જાતે જ ધ્વજારોહણ કરી શકશે। આ અગાઉ મંદિરના મહામેરુ શિખર પર 151 ફૂટની ઊંચાઈ પર ટ્રસ્ટના કર્મચારીઓ જઈને ધ્વજા ચડાવતા હતા। અને સમાચારો, આજે યેદિયુરપ્પાના શાસનના થયા છે 2 વર્ષ પૂર્ણ, ત્યારે કર્ણાટકના સીએમ પદેથી યેદિયુરપ્પાએ રાજીનામું ધરી દીધું છે। કર્ણાટકના સીએમ યેદિયુરપ્પાએ રાજીનામું ધર્યાના સમાચાર મળી રહ્યા છે। તો કર્ણાટકની રાજનીતિમાં ફરી એકવાર જાણે કે તેણે કરવટ બદલી હોય તેવું લાગી રહ્યું છે। આજે સવારે જ બીએસ યેદિયુરપ્પાએ મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું ધરી દીધું છે અને આજે જ તેઓએ આ રાજીનામું ધર્યું, જ્યારે કર્ણાટકમાં બીજેપી સરકારને 2 વર્ષ પૂરા થઈ રહ્યા છે। હવે સવાલ એ છે કે હવે તંત્ર કોને સોંપે છે આ મોટી જવાબદારી। નેટવર્ક 18 ફેડરલ બેંક સંજીવની ગાડી ભારતભરના કોવિડ અસરગ્રસ્ત જિલ્લાઓના ચક્કર લગાવી રહી છે। રસી માટે જાગૃતિ ફેલાવવા અમારી પહેલને તમે પણ સમર્થન આપી અમારા અભિયાનને વધુ મજબૂત બનાવો। ચાલો જાણીએ કે સંજીવની ગાડી હાલ ક્યાં પહોંચી છે। તો સંજીવની ગાડી હાલ મહારાષ્ટ્રના નાસિકના સમનગાંવ અને શિંદે ગામની મુલાકાત લીધી, તો આંધ્રપ્રદેશના ગંટૂરમાં વેમુરુ અને જામપાણીની મુલાકાત લીધી। સંજીવની ગાડી અત્યાર સુધીમાં 454 ગામડાઓના 2,29,050 લોકો સાથે મુલાકાત કરી અને રસી વિશે લોકોને જાગૃત કર્યા। શું ખરેખર સેનિટાઈઝરથી કોઈ નુકસાન પહોંચે છે? શું રસી ખરેખર ડીએનએને બદલી નાખે છે? શું રસીકરણ ખરેખર તમને કોરોનાથી ઇન્ફેક્ટ કરી શકે છે? શું તમને આવા કોઈ સવાલો મૂંઝવે છે? તો હવે એક જગ્યા એવી છે કે જ્યાં તમને તમારા તમામ સવાલોના જવાબ મળી રહેશે અને એ છે તમારા ફોન પર। જી હા, નેટવર્ક 18 અને ફેડરલ બેંકના રાષ્ટ્રવ્યાપી કોરોના વિરોધી સંજીવની અશોર્ટ ઓફ લાઈફ કેમ્પેઇનના ભાગરૂપે રસીકરણ માટે જાગૃતિ ફેલાવવા માટે એક વોટ્સએપ હેલ્પલાઇન લોન્ચ કરાઈ છે। તમારે માત્ર 7977773753 નંબર પર એક વોટ્સએપ કરવાનું છે અને તમને તમારા સવાલોના જવાબો તમારા વોટ્સએપ પર જ મળી જશે અને એ પણ એવા કે જે વેરીફાઈડ અને ક્રોસ ચેક કરેલા હશે। તમારી કોઈ પણ મૂંઝવણને હવે વોટ્સએપ કરો માત્ર એક નંબર પર અને મેળવો બધા જ સવાલોના જવાબ તમારી સ્ક્રીન પર। વધુ માહિતી માટે સંપર્ક કરો www.moneycontrol.com/sanjeevni। વેલકમ બેક। છેલ્લા 4 કલાકમાં રાજ્યના 129 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જ્યાં સૌથી વધુ તાપીના ડોલવણમાં 2.8 ઇંચ વરસાદ નોંધાયો। નવસારીના ખેરગામમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, તો જૂનાગઢના માળિયામાં 1.8 ઇંચ વરસાદ ખાબક્યો છે। વાંસદાના 1.7 ઇંચ વરસાદ, વઘઈમાં 1.5 ઇંચ વરસાદ, તો ચીખલી અને ડાંગના આહવામાં 1.4 ઇંચ વરસાદ ખાબક્યો। કોડીનારમાં 1.3 ઇંચ, વિસાવદરમાં 1.2 ઇંચ વરસાદ, તો મોરબી અને વલસાડમાં 1.2 ઇંચ વરસાદ વરસ્યો।
धरमपुर धानपुर ऊना में एक एक इंच वरसाद पाड़ी मालपुर सुबीर वापी में एक इंच वरसाद तो व्यारा गरबाड़ा वालोर गणदेवी में एक इंच जेटो वरसाद वरस्यो जाफराबाद भचाऊ और महुआ में पौणो इंच वरसाद खाबको तो मेंदरड़ा वागरा देवगढ़ बारिया में पौणो इंच वरसाद वरस्यो महुआ वेरावल और नड़ियाद में पौणो इंच वरसाद खाबको खेड़ब्रह्मा कपराणा दस्क्रोई जलालपुर में अर्धो इंच वसो गीर गढ़ा और तालाला तेमज नवसारी में अर्धो इंच वरसाद खाबको। तो ठेर ठेर वरसादी माहौल जोवा मळी रह्यो छे जे खेड़ब्रह्मा कपराणा दस्क्रोई और जलालपुर में अर्धो इंच तेमज व्यारा गरबाड़ तेमज वालोड में एक इंच वरसाद वरस्यो छे। देशभर में रसीकरण लई जागृति अभियान तेजी थी आगळ वधी रह्यो छे। नेटवर्क 18 और फेडरल बैंक द्वारा एक मुहिम संजीवनी द शॉर्ट ऑफ लाइफ पंजाब ना अमृतसर जिल्लाना गामे गाम सुधी पहुंची रही छे। आ अभियान अंतर्गत 5 गाड़ी देशना तेवा 5 जिल्लाओं में पहुंची छे जे कोरोना काल में सौथी वधु प्रभावित थया छे। अमारी टीम रसीकरण नुं महत्व ने लाभ लोकोने समजावी रही छे। आ अभियान एवा राज्यना लोको माटे खूब जरूरी बनी गयुं छे जे आजे पण रसी लेता खचकाट अनुभवे छे। जुओ आ रिपोर्ट। कोरोना वायरस से जंग में एक बहुत बड़ा अंतर लाने की कोशिश करती संजीवनी की गाड़ी जो पंजाब के अमृतसर जिले में कोरोना वायरस और टीकाकरण को लेकर लोगों को जागरूक कर रही है। संजीवनी की टीम 68 गांवों तक पहुंची और लोगों को समझाया कि इस जानलेवा वायरस से बचाव के लिए टीकाकरण कितना जरूरी है। ये न्यूज 18 का बहुत ही बढ़िया उपराला है। योजा उपराला हर एक नु करना चाहिए पर ये न्यूज 18 वाले इस नंबर ला गए है। बड़ी बढ़िया गल है जी। हर एक अवेयरनेस होगी लोग लो नहीं तो लोग बहुत डरे है। बड़ा वहम है लोगों इंजेक्शन ना मौत हो जाती है। ज्यादातर उनके मन में ये डर है कि टीका लगवाने के 2 महीने के बाद हम मर जाएंगे और ये सरकार की चाल है पॉपुलेशन कम करने के लिए। ये एक मिथ फैल गया है जो कि हम कम करने की कोशिश कर रहे हैं कि मौत टीके की वजह से नहीं होती। टीकाकरण को लेकर डर और झिझक अमृतसर जिले की सबसे बड़ी परेशानी बन चुकी है। स्वास्थ्य विशेषज्ञों का कहना है कि पंजाब में कोरोना से मृत्यु दर 2.7% है जो देश के किसी भी दूसरे राज्य से बहुत ज्यादा है। लेकिन अब जमीनी स्तर पर संजीवनी की टीम ये कोशिश कर रही है कि सभी भ्रम तोड़े जाएं और सही जानकारी के जरिए लोगों के मन में बैठे डर को खत्म किया जाए। मेरे मन दे विच पहला कोई डर नहीं। मैं वैसे भी BSF च नौकरी करके आया हां। जे दे नाल बहुत वधिया फर्क पवेगा। लोगों नूं जागृति पैदा होगी। लोग वैसे भी अखबारां पढ़दे आ टीवी देखदे आ। वैन दे नाल होर भी बड़ा फर्क पै जांदा। लोगों नूं पता लगदा वा कि हां भी वाकई जिहड़े गवर्नमेंट को कर रही है इहदा कोई भला ही आ कोई फायदा ही आ। मैं कई गांव से कॉल्स भी आते हैं कि आप दोबारा आए। आप जब आए थे हमारी डोजेस खत्म हो गई थी और वो लोग भी कहते हैं आप हमारे घर पे विजिट करें, आप हमारे पास आए, हमें समझाएं, हमारे जो डर है डाउट्स हैं वो खत्म करें ताकि हमारे बड़े जो हैं वो भी टीका लगवाएं।